So guys, welcome to our channel Doctor Care and you get many information related admission process. તો આજે આપણે હવે જોઈશું કે સેકન્ડ રાઉન્ડમાં એડમિશન કન્ફર્મ કરાવવા માટે શું કરવું જોઈએ. તો પહેલાં તો એ જોઈ લઈએ કે સેકન્ડ રાઉન્ડમાં સીટ કઈ કઈ આપવામાં આવી છે. તો બીજા રાઉન્ડમાં પ્રથમ રાઉન્ડની નવી આવેલી સીટ, પ્રથમ રાઉન્ડની નોન રિપોર્ટેડ બેઠકો અને પ્રથમ રાઉન્ડની કેન્સલ થયેલ બેઠકો પર પ્રવેશ ફાળવવામાં આવ્યો છે. હવે આપણે જોઈએ કે અલોટમેન્ટ લેટરનું પ્રિન્ટ કઈ રીતે કઢાવવાનું. તો ઉમેદવાર પોતાનું યુઝર આઈડી અને પાસવર્ડની મદદથી લોગિન કર્યા પછી પોતાનો અલોટમેન્ટ લેટર અને ટ્યુશન ફીના ચલણ ડાઉનલોડ કરી શકશે. હવે ટ્યુશન ફીની ચૂકવણી કઈ રીતે કરવી. તો ટ્યુશન ફીની ચૂકવણી આપણે ડિમાન્ડ ડ્રાફ્ટ અથવા તો એચડીએફસી બેંકની શાખામાં જઈ કરાવી શકીએ છીએ. જે એચડીએફસી બેંકની શાખા આ વેબસાઇટ પર અવેલેબલ છે, એ પણ હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. એડમિશન કન્ફર્મ કરવા માટેની સૂચનાઓ જોઈએ. તો એમાં ઉમેદવારે હેલ્પ સેન્ટર ખાતે અસલ પ્રમાણપત્રો જમા કરાવવા માટે અગાઉથી અપોઇન્ટમેન્ટ લેવાની રહેશે અને પોતે જાતે અલોટમેન્ટ લેટરની પ્રિન્ટ લેતી વખતે અસલ પ્રમાણપત્રો જમા કરાવવા માટે તારીખ અને હેલ્પ સેન્ટર પસંદ કરી શકશે. તો હવે એડમિશન કન્ફર્મ કરાવવા માટેની સૂચનાઓ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. એવા ઉમેદવારો કે જેમને બીજા રાઉન્ડમાં પ્રથમવાર પ્રવેશ મળેલ છે, તો તેઓ ટ્યુશન ફીની ચૂકવણી કર્યા બાદ જે તે ઉમેદવારોએ પ્રવેશ ફાળવેલ છે તેવા ઉમેદવારોએ અપોઇન્ટમેન્ટ લીધેલ હેલ્પ સેન્ટર ખાતે આ નીચેના ડોક્યુમેન્ટ આપવા પડશે, જેમાં અલોટમેન્ટ લેટર, ઓનલાઈન ટ્યુશન ફી જમા કરાવવાની રસીદ, એડમિશન મોડ્યુલ દ્વારા મળેલ ટ્યુશન ફીની રસીદ, આ ઉપરાંત નીટ યુજીની માર્કશીટ, ધોરણ 10ની માર્કશીટ, ધોરણ 12ની માર્કશીટ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને જે ગુજરાતનો વ્યક્તિ નથી તેમને ડોમિસાઇલ સર્ટિફિકેટ પણ આપવું પડશે. આ ઉપરાંત એસસીબીસી, એસટી અને એસટી વિદ્યાર્થીઓને કાસ્ટ સર્ટિફિકેટ એટલે કે જાતિ પ્રમાણપત્ર આપવું પડશે અને એસસીબીસી કેટેગરીના વિદ્યાર્થીએ એક સ્પેશિયલ જે નોન ક્રિમી લેયર સર્ટિફિકેટ પણ આપવું જોઈશે. આગળ જોઈએ તો ઈડબ્લ્યુએસ વિદ્યાર્થીને તેમનું ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ આપવાનું રહેશે. આ ઉપરાંત પાસપોર્ટ સાઇઝના ફોટા, ફિટનેસ સર્ટિફિકેટ આપવાનું રહેશે અને આ બધું જ તમારે એન્વોલેપમાં ગોઠવી અને આ ફોર્મ ભરવાનું રહેશે. હવે આપણે એવા ઉમેદવારોને વાત કરશું જેઓને બીજા રાઉન્ડમાં અલોટમેન્ટ અપગ્રેડ થયેલું નથી. જે ઉમેદવારોને બીજા રાઉન્ડમાં અલોટમેન્ટ અપગ્રેડ થયેલ નથી તેવા ઉમેદવારે હેલ્પ સેન્ટર પર જવાનું રહેશે નહીં. અહીં એક અગત્યની સૂચના એ છે કે એવા ઉમેદવાર જેને બીજા રાઉન્ડમાં ભાગ લે છે અથવા ભાગ લેતા નથી કે જેના પ્રથમ રાઉન્ડમાં તે જ કોલેજમાં માત્ર એડમિશન કેટેગરીમાં ફેરફાર થયેલ છે અથવા તો કોટામાં ફેરફાર થયેલ છે થવાથી અલોટમેન્ટ અપગ્રેડ થાય છે, તો તેવા ઉમેદવારોને એડમિશન કન્ફર્મ કરવા માટે હેલ્પ સેન્ટર જવાની જરૂર નથી. હવે એ જોઈએ તો કે કદાચ કોઈ એસટી વિદ્યાર્થીને ઓપન કેટેગરી થ્રુ એનએચએલ કોલેજમાં જ મળ્યું અને પહેલાં પણ એનએચએલ કોલેજમાં જ મળેલું હતું, અથવા તો તેને જનરલ કોટામાંથી લોકલ કોટામાં ગયો છે, તો તેને એડમિશન કન્ફર્મ કરાવવા માટે હેલ્પ સેન્ટર જવાની જરૂર નથી. હવે જોઈએ કે ઉમેદવારનું અલોટમેન્ટ અપગ્રેડ થયું છે અને બીજી કોઈ કોલેજમાં મળેલ છે, જે પહેલા રાઉન્ડમાં બીજી કોલેજમાં હતું અને બીજા રાઉન્ડમાં પણ બીજી કોલેજમાં મળ્યું છે, તો તેવા ઉમેદવારોને બીજા રાઉન્ડનું અલોટમેન્ટ અપગ્રેડ થયેલ છે તેવા ઉમેદવારોને હેલ્પ સેન્ટર ખાતે જે તે રાઉન્ડનું એડમિશન કન્ફર્મ કરી તે રાઉન્ડમાં મળેલ પ્રવેશનો એડમિશન ઓર્ડર લેવાનો ફરજિયાત રહેશે. અન્યથા રાઉન્ડમાં ફાળવવામાં આવેલ પ્રવેશ આપોઆપ રદ થઈ જશે. હવે શું હતું? હવે જે વિદ્યાર્થીને
કોલેજ અપગ્રેડ થઈ છે તેમાં જો કોઈ ટ્યુશન ફીનો તફાવત હોય અને તમારે વધુ ટ્યુશન ફી ભરવાની થતી હોય તો તે તમારે ટ્યુશન ફી ચૂકવવાની રહેશે અને તેની રસીદ પણ તમને મળશે. તો તેવા ઉમેદવારોને રિપોર્ટિંગ કરવા માટે આ પ્રમાણેના પ્રમાણપત્રો લઈ જવાના રહેશે. વર્તમાન રાઉન્ડનો અલોટમેન્ટ લેટર અને આગળના રાઉન્ડનો એડમિશન ઓર્ડર. આગળના રાઉન્ડમાં બેંકમાં જે તમને ફી ચૂકવી હતી તેની નકલ અને આ વખતે જો વધુ ફી કોઈ ચૂકવી હોય તો તેની નકલ લઈ જવાની રહેશે અને બંને વચ્ચેનો ડિફરન્સની નકલ પણ લઈ જવાની રહેશે. પછી તમને હેલ્પ સેન્ટરમાંથી એડમિશન કન્ફર્મ કરાવવા માટે રાઉન્ડનો એડમિશન ઓર્ડર મળશે અને આ એડમિશન ઓર્ડર લઈને તમારે કોલેજમાં રિપોર્ટિંગ માટે જવાનું છે. અહીં એક ઇમ્પોર્ટન્ટ સૂચના એ પણ છે કે જે ઉમેદવારે કોઈપણ અસલ પ્રમાણપત્રો લાવવામાં નિષ્ફળ રહેશે તો તેવા ઉમેદવારનો પ્રવેશનો અધિકાર રહેશે નહીં. સો ગાઈઝ, આ વિડીયો રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. થેન્ક યુ.